નમસ્કાર, જોશી સરના જોક્સની ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે। ચાલો આજે કોરોનાના કહેરમાં નિરાશ ન થઈએ, કંઈક મોટિવેશનલ વાત, પ્રેરણામય વાત કરીએ નાની એવી શાયરીથી કે સોચ अच्छी होनी चाहिए, नजर का इलाज तो हो सकता है लेकिन सोच का नहीं। तो આજે વાત કરવી છે પક્ષીઓમાંથી પણ આપણે ઘણું બધું શીખવાનું છે। તો વાત છે એક સુગરી, ચકલી અને કબૂતરની। ચકલી અને કબૂતર બંને માળો બનાવતા નથી શીખા તે સમયની વાત છે। સુગરીને સરસ માળો બનાવતા આવડે છે। બને છે એવું કે સુગરીનો સરસ માળો જોઈને એને ચકલીબેન પૂછે છે કે હે સુગરીબેન, તમે અમને માળો બનાવતા શીખો, અમારે માળો બનાવવો છે અને અમને માળો બનાવતા નથી આવડતું। તો કબૂતર પણ કહે છે હા સુગરીબેન, તમે અમને માળો બનાવતા શીખો। અને બને છે એવું સુગરી હા પાડે છે અને સુગરી પાસે કબૂતર અને ચકલી બંને જાય છે। ચકલી શાંતિથી સાંભળે છે અને સુગરી જે વસ્તુ જેને કહે છે કે માળો આ રીતે બને છે અને એક સ્ટેપ છે એ ચકલી શીખે છે। અને કબૂતર છે તો થોડી જ વારની અંદર મને આવડી ગયું એમ કહીને ચાલ્યું જાય છે। પાછું ઘરે જઈને માળો બનાવવાની પ્રેક્ટિસ કરે છે। વળી પાછું એ આવી જાય છે। ચકલી તો ત્યાં બેઠી માળો કેવી રીતના બનાવવો તે શીખતી હોય છે। સતત આવું અડધી કલાક ચાલે છે। કબૂતર થોડું શીખી અને જતું રહે છે। વળી પાછું આવે છે અને ચકલી બેન અડધી કલાક સુધી સતત સુગરીને સાંભળે છે અને અંતે માળો બનાવતા શીખી જાય છે। આજે પણ મિત્રો આપણે જોઈએ છીએ કે ચકલીને માળો બનાવતા આવડતું હોય છે। એક તણકલું લઈને સરસ મજાનો માળો બનાવે છે કે ચકલી ઘર હોય તો ચકલી ઘરની અંદર પણ વ્યવસ્થિત એવા તણખા મૂકીને સરસ મજાનો માળો બનાવતી હોય છે। તો સુગરી પાસેથી આવો થોડો માળાનો અભ્યાસ તે કરે છે, પણ જે સામે કબૂતરને આજની તારીખમાં પણ હજી સુધી માળા બનાવતા નથી આવડ્યા। હજી પણ 2-3 કટકા મૂકી અને એમાં તેના ઈંડા મૂકે છે। કારણ કે જે એની શિક્ષા જેને મેળવવાની હતી ને એ સમયે તે મને આવડે છે, આમ જ હોય, આવી રીતના જ હોય, આમ જ થાય, આ તો મને ક્યારનું આવડે છે। આવો પોતાનો અહમ રાખી અને એની સોચ છે એ બદલતું નથી અને અંતે હજી આજની તારીખ સુધી એ માળો બનાવતા શીખવું નથી। તો આપણે પણ આવી સમસ્યાઓ હોય, કંઈ પણ મુશ્કેલી હોય તો કોઈ પણ આપણને કહેતું હોય સમસ્યાના ઉપાયો તો તેને ધ્યાનથી સાંભળવા જોઈએ, શાંતિથી સમજી સાંભળી અને એને અનુરૂપ આપણે વર્તન કરવું જોઈએ, નહીં કે ઝડપથી સમસ્યાના સમાધાન માટે દોડવું જોઈએ અને સમસ્યાનો ઘટાડવાના બદલે સમસ્યા વધી જાય એવું આપણે કાંઈ ન કરીએ। તો આમાંથી આપણે આજે આ વાતમાંથી આટલું શીખીએ। તો આવજો, જોશી સરના જોક્સની ચેનલની અંદર આવી મોટિવેશનલ વાત પણ મળતી રહેશે। ધન્યવાદ। શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો। આવજો, ફરી મળીશું। ધન્યવાદ।